नमस्कार मित्रों मित्रों आज आप धोरण दस विज्ञान वार्षिक परीक्षा जो प्रश्नपत्र स्वरूप एना विभाग एनु सोल्यूशन करशू। तो मित्रों अपनी पास गुजरात मध्यमिक अने उच्चतर मध्यमिक शिक्षण बोर्ड गांधीनगर शैक्षणिक वर्ष 2020-21 धोरण दस विज्ञान वार्षिक परीक्षा है एना प्रश्नपत्र सोल्यूशन करशू। तो सौ प्रथम मित्रों आ जानकारी तो अपने ख्याल है कि आ पाठ में केटलू कई रीतना गुणभार है। तो हवे तो आप जोईए धोरण दस विज्ञान सोल्यूशन। तो अँ अपनी पास धोरण दस वार्षिक परीक्षा प्रश्नपत्र माळखू है आप तमने मैं अगाउ आनी पहेलाना विडियो में समझायेलू है। तो अँ अपनी पास आ गयु धोरण दस जे आप नमूना प्रश्नपत्र विभाग ए जोईए। तो विभाग ए छे तमने ख्याल छे मुजब हेतुलक्षी प्रश्न छे अने हेतुलक्षी प्रश्नना छे गुण 24 छे 24 हेतुलक्षी प्रश्न छे। तो वार्षिक परीक्षा छे एनो समय 3 कलाक छे अने कुल गुण 80 छे। तो आपणे सौ प्रथम जोईए विभाग ए हेतुलक्षी प्रश्न। तो अहीं आपणी पासे हेतुलक्षी प्रश्न आवी गया छे। प्रश्न क्रम 1-24 10-20 शब्दोनी मर्यादा में सूचना मुजब उत्तर लखो। दरेक प्रश्नों एक गुण है। तो पेलूज अपनी पास अँ नीचे आपेल विधानों नीचे आपेला विकल्प में साचो विकल्प पसंद करो। तो अपने अँ साचो विकल्प पसंद करवानो छे। एमा पेलो प्रश्न है नीचेना रासायणिक प्रक्रिया उदाहरण पसंद करो। तो रासायणिक प्रक्रिया है उदाहरण है एमा ए लोखंड कटाव। तो आ रासायणिक प्रक्रिया है झाड़नू कापवू बाइकनू चलावू ने कागड़नू फाड़वू ए रासायणिक प्रक्रिया नथी। तो एनी पेला प्रश्नों जवाब आवशे ए लोखंडनू कटावू। त्यार पछी आपणी पासे अहींया छे बीजो प्रश्न कार्बननी संयोजकता केटली छे। तो मित्रों कार्बननी संयोजकता छे 4 एटले के नो जवाब आवशे ए कार्बननी संयोजकता 4 छे। त्यार पछी त्रीजो प्रश्न छे कार्बन डाइऑक्साइड वायुना शोषण माटे कयो रासायणिक पदार्थ उपयोगी थशे। तो कार्बन डाइऑक्साइडना वायुना शोषण माटे कयो वायु उपयोगी छे अथवा कयो रासायणिक पदार्थ उपयोगी छे। तो अहीं आपणे पूछे KOH बराबर छे एनो जवाब आवशे ए KOH। त्यार पछी चौथो प्रश्न छे नीचे आपेल पैकी पर्यावरण माटे सौथी सारूं बळतण कयुं छे। तो पर्यावरण माटे सौथी सारूं बळतण छे CNG कारण के CNG एटला माटे सारूं छे तेना बळतणना दहनथी प्रदूषण छे ए नહીવત ફેલાય છે। કેરોસીન ડીઝલ પેટ્રોલ છે એનું જ્યારે દહન થાય ત્યારે પ્રદૂષણ વધુ ફેલાય છે એટલે આપણો જવાબ આવશે ડી CNG। ત્યાર પછી અહીંયા પાંચમો પ્રશ્ન છે સુરેશ પાસે કાગળ સળગાવવા માટે માચિસ નથી નીચે આપેલ પૈકી શેનો ઉપયોગ કરીને તે કાગળ સળગાવી શકે છે। તો એમાં આવશે ડી બહિર્ગોળ લેન્સ। બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરીને તે કાગળ સળગાવી શકે છે જેમ કે આપણે બિલોરી કાચનો ઉપયોગ કરીએ છીએ એ મુજબ। ત્યાર પછી અહીં આપણી પાસે છઠ્ઠો પ્રશ્ન છે તમારે સફેદ પડદા પર વર્ણપટ મેળવવો હોય તો નીચેમાંથી તમે શેનો ઉપયોગ કરશો। તો મિત્રો અહીં સમતલ અરીસો પ્રિઝમ હીરો। તો પ્રિઝમ છે એ તમને ખ્યાલ છે એના વડે આપણે સફેદ પટ્ટા પર વર્ણપટ મેળવી શકીએ છીએ એ ઉપરાંત આપણે હીરા વડે પણ વર્ણપટ મેળવી શકીએ છીએ। તો અહીં મિત્રો નકરું પ્રિઝમ લખવાનું નથી પણ અહીંયા તમારે હીરો અને પ્રિઝમ બંને આવશે એટલે આપણું ડી ઓપ્શન આવશે બી અને સી। ત્યાર પછી આપણે અહીંયા સાતમો છે CH2 એ કયા પ્રકારનું હાઇડ્રોકાર્બન સંયોજન છે તો એમાં જવાબ આવશે સંતૃપ્ત। ત્યાર પછી આઠમો કે આધુનિક આવર્ત નિયમ મુજબ તત્વના ગુણધર્મ તેમના ખાલી જગ્યાને આવર્તનીય છે તો આ ખાલી જગ્યામાં આવશે પરમાણીય ક્રમાંક। આ આવશે પરમાણીય ક્રમાંક। ત્યાર પછી નવમું પર્ણરંધ્ર ખુલવા અને બંધ થવાની ક્રિયાનું નિયમન કોણ કરે છે તો તમને ખ્યાલ જ છે કે પર્ણરંધ્ર ખુલવા અને બંધ કરવાની નિયમન છે એ રક્ષક કોષો કરે છે આપણો જવાબ આવશે રક્ષક કોષો। ત્યાર પછી દસમો છે પુષ્પની પરાગરજ તે જ પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય તો તે ખાલી જગ્યા પ્રકારનું પરાગનયન કહેવાય તો એને કહેવાય છે સ્વપરાગનયન। તે જ પુષ્પની પરાગરજ છે એ ત્યાં ત્યાં સ્થાપિત થાય છે એટલે સ્વપરાગનયન છે એ કહેવાય છે। ત્યાર પછી 11મું પાણીનો વક્રીભવનાંક 1.33 છે કેરોસીનનો વક્રીભવનાંક 1.44 છે
जो प्रकाशनु किरण हवामांथी पाणी अने हवामांथी केरोसिनमां दाखल थाय तो खाली जग्या माध्यममां वकार वधारे खाली जग्या माध्यममां वधारे वक्रीभवन पामशे तो एनो जवाब आवशे अहींया केरोसिन कारण के केरोसिननो वक्रीभवनांक वधु छे माटे एमां वक्रीभवनांक छे वधु थशे तो खाली जग्यामां आवशे केरोसिन। त्यार पछी बारमू न्यूक्लियर ऊर्जा मेळवा माटे खाली जग्या प्रक्रिया करवामां आवे छे तो न्यूक्लियर ऊर्जा मेळवी होय तो तमारे ख्याल ज छे कि न्यूक्लियर विखंडन प्रक्रिया थावी जोईए माटे खाली जग्यामां जवाब आवशे न्यूक्लियर विखंडन प्रक्रिया। त्यार पछी आपणे आगळ जोईए तो अहींया आपणे खरा खोटा आपेला छे तो तेरमू जोईए ન્યુલેન્ડે કલ્પના કરી હતી તે કુદરતમાં માત્ર 56 તત્વો જ અસ્તિત્વ ધરાવે છે તો આ વિધાન છે આપણું સાચું થવાનું છે। ત્યાર પછી 14મું આપણે ખરા ખોટા કહેવાના છે તો એમાં 13મું છે એ સાચું છે। ત્યાર પછી કીટકોમાં પાંખની જેમ આંખ પણ એક વ્યાપક અનુકૂલન પામતું અંગ છે તો આંખ એ આપણું અનુકૂલિત અંગ છે તો આ પણ તમારું વિધાન છે એ સાચું થશે એટલે 13મું સાચું છે 14મું પણ સાચું છે। ત્યાર પછી 15મો પ્રશ્ન આવે છે કેરોસીન અને ટર્પેન્ટાઇન પૈકી પ્રકાશની ઝડપ કેરોસીનમાં વધારે હોય છે તો આ પણ વિધાન તમારું સાચું છે તો અહીંયા 13મું વિધાન છે સાચું 14મું વિધાન પણ સાચું અને 15મું વિધાન પણ સાચું। ત્યાર પછી 16મું જોઈએ તો સૂર્ય ઊર્જાનું પ્રકાશ ઊર્જામાં રૂપાંતરના સિદ્ધાંત પર કાર્ય કરે છે તો આ ખોટું છે કારણ કે સૂર્ય કુકર છે એ સૂર્ય ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતર કરે છે એટલે આપણે ખોરાક રાંધવા માટે ઉપયોગ કરીએ છીએ ઉર્જા મેળવવા માટે કરતા નથી પ્રકાશ ઉર્જા। તો આ રીતના દરેક વિધાન છે એમાં 13મું સાચું 14મું સાચું 15મું સાચું અને આ 16મું છે એ ખોટું છે। ત્યાર પછી આપણે આગળ જોઈએ તો નીચે આપેલા પ્રશ્નના ભાગ્યા મુજબ જવાબ આપો એમાં 17મું મનુષ્યના મગજ ફરતે મસ્તિષ્ક પેટી ના હોય તો શું થાય તો મિત્રો તમને આનો જવાબ હું કહી દઉં કે મસ્તિષ્ક પેટીનું કામ છે મગજને રક્ષણ આપવાનું અને આપણા શરીરમાં ચાલતા હોઈએ દોડતા હોઈએ કે કૂદકા મારતા હોય ત્યારે જે આંચકા આવે એની સામે આપણે રક્ષણ આપવાનું છે તો તમે જવાબ આ રીતના લખજો કે મસ્તિષ્ક પેટીનું કામ છે મગજને રક્ષણ આપવાનું છે આપણા શરીરમાં જે શારીરિક ક્રિયાઓ કરીએ છીએ ત્યારે જે મગજને આંચકા લાગે છે એ આંચકા સામે રક્ષણ આપવાનું કાર્ય કરે છે। ત્યાર પછી આપણે 18મું પક્ષીના અગ્રઉપાંગ તેમજ ચામાચડીના અગ્રઉપાંગને કયા પ્રકારના અંગો કહી શકાય છે તો મિત્રો આ જે અગ્રઉપાંગ છે અને ચામાચડીનો અગ્રઉપાંગ છે એને કાર્ય સદસ અંગો કહેવાય ફરીથી બોલું છું આ અંગોને કાર્ય સદસ અંગો કહે છે। ત્યાર પછી આપણે જોઈએ 18મું જો ઉંદરોની પૂંછડીને કેટલીક પેઢીઓ સુધી કાપતા રહીએ તો શું આ ઉંદરો દ્વારા પૂંછડી વગરની સંતતિ પ્રાપ્ત થઈ શકે કેમ તો કે મિત્રો આનો જવાબ આવશે કે પૂંછડી છે એને આપણે કાપીએ નવી પેઢી છે પૂંછડી વગરની જન્મે નહીં એટલે એનો જવાબ આવશે ના તો એનું કારણ કહેવાનું છે કારણ કે ઉંદરની પૂંછડી કાપતા ઉંદરના કોષો નાશ થાય છે પરંતુ તેના ડીએનએમાં કોઈ પણ ફેરફાર થતો નથી એટલે એનું ડીએનએ બંધારણ જે છે તેમ જ રહે તો ડીએનએના બંધારણમાં કોઈ ફેરફાર થતો નથી માટે નવી સંતતિ છે એ પૂંછડી સાથે જ જન્મે છે। ત્યાર પછીનું આપણું 20મું છે વિદ્યુત પ્રવાહનો એકમ એસઆઈ એકમ તો વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ છે એમ્પિયર બરાબર છે મિત્રો અહીંયા તમારે લખવાનું છે એમ્પિયર તો વિદ્યુત પ્રવાહનો એકમ છે એમ્પિયર। ત્યાર પછી 21મું કોલસો અને સીએનજી પૈકી ઊર્જાનો ઉત્તમ સ્ત્રોત કયો છે તો કે તમને ખ્યાલ જ છે સીએનજી કારણ કે સીએનજીમાં છે એ બળતણનું પ્રદૂષણ છે એ નહિવત પ્રકારનું થાય છે। ત્યાર પછી 23મું છે અમૃતભાઈ બજારમાં ખરીદી કરવા માટે જાય છે ત્યારે દુકાનદાર પ્લાસ્ટિકની બેગમાં સામાન ભરીને આપે છે અમૃતભાઈ પ્લાસ્ટિકની બેગમાં સામાન લેવાની ના પડે છે પર્યાવરણ જાળવણી માટે કયો અભિગમ છે તો મિત્રો અહીંયા તમારે જવાબ લખવાનો છે કે પર્યાવરણ રક્ષણ માટેનો હકારાત્મક અભિગમ કારણ કે પ્લાસ્ટિકની બેગ લેવાની ના પડે છે એનાથી પ્રદૂષણ ફેલાય છે અને થેલી છે પોલિથીન
એ અમુક વર્ષો સુધી નાશ જ નથી પામતું. તો અહીંયા તમારે જવાબ કઈ રીતના લખવાનો છે? તો જવાબ આ રીતના લખજો મિત્રો, એ જવાબમાં લખવાનું છે પર્યાવરણ રક્ષણ માટે હકારાત્મક અભિગમ, આટલું તમારે લખવાનું છે. ત્યાર પછી મિત્રો અહીં આપણે જોડકું આપ્યું છે, તો એક બાજુ અંતઃસ્ત્રાવ આપ્યું છે ને એક બાજુ કાર્ય આપ્યું છે. તો પેલું છે એ એડ્રીનાલિન, તો એડ્રીનાલિન કાર્ય છે હૃદયના ધબકારા વધારે છે. ત્યાર પછી ઇન્સ્યુલિન્સ, ઇન્સ્યુલિનના પણ તમને ખબર છે ડાયાબિટીસવાળા મિત્રો છે ઇન્જેક્શન લેતા અથવા ગોળી ખાતા હોય, તો ઇન્સ્યુલિનનું કામ છે રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન કરવાનું છે. તો અહીંયા તમે આ રીતના જવાબ લખી શકો, એની સામે 3 અને બીની સામે 1. તો આ રીતના મિત્રો અહીં આપણો વિભાગ એનું સોલ્યુશન હતું હેતુલક્ષી પ્રશ્ન. તો મિત્રો આપણે નેક્સ્ટ લેક્ચરમાં આપણે આગળના જે પ્રશ્નપત્ર છે એનું સોલ્યુશન મેળવશું. તો ખાસ મિત્રો આ વિભાગ એનું સોલ્યુશન જોઈ લેજો, જેથી તમારે પરીક્ષાની અંદર સારા માર્ક આવે અને કઈ રીતના મહેનત કરવી તેનો ખ્યાલ પડે.